नमस्कार, आप जो रहा गुजरात नंबर वन न्यूज चैनल जी चौबीस कलाक हूँ अपनी साथ ख्याति। गुजरात में आगामी पांच दिवस रहते वरसादी माहौल। आगामी बे दिवस राज्य में भारे वरसाद की आगाही कराई है। गाजवीज और भारे पवन साथ वरसाद की आगाही कर अमदावाद, आणंद, अरवली, दाहोद, गांधीनगर, खेड़ा, महिसागर, साबरकांठा, पंचमहाल, अमरेली, भावनगर, गीर सोमनाथ, जूनागढ़ जिला में भारे पवन साथ वरसाद की आगाही। डांग, नवसारी, वलसाड में भारे वरसाद की आगाही। अत्यारे राज्य में अत्यार सुधी की जो बात करिए तो 132% वरसाद रह्यो छे। हवे लो प्रेशर सक्रिय थता वरसाद आवशे। सौराष्ट्र कच्छ में बे दिवस वरसादी माहौल यथावत रहेशे। तो पांच दिवस वरसादी माहौल गुजरात में। आगामी पांच दिवस सुधी वरसादी माहौल। बे दिवस राज्य में भारे वरसाद की आगाही करवामां आवी छे। मध्य गुजरात, दक्षिण गुजरात, सौराष्ट्र में पड़ी शके छे वरसाद। छूटो छवायो वरसाद रहेशे। क्यांक धीमीधारे क्यांक भारे पवन फूंकावाड़ी साथ वरसाद पड़वानी आगाही कराई छे। डांग, नवसारी में भारे वरसाद थवानी आगाही करवामां आवी छे। बपोर बाद नर्मदा डेम में छोड़ाशे पानी। 2-4 लाख क्यूसेक पानी छोड़वामां आवशे। जिला कलेक्टरे नर्मदा कांठा विस्तार ने अलर्ट कर्या। डभोई तालुकाना 3 गामों ने अलर्ट करवामां आव्या छे। ओंकारेश्वर डेम में पानी की आवक थता आ निर्णय लेवामां आव्यो। दादा चिराग जोड़ाया छे। चिराग, जिला कलेक्टरे नर्मदा कांठा विस्तारों ने एलर्ट करवानी हालमां जरूर पड़ी रही है। डभोई तालुका में 3 गामों एलर्ट कराया, शू छे हालमां स्थिति? बिल्कुल, खेती जे प्रकार थी उपरवास में वरसाद ने लईने जे ओंकारेश्वर डेम छे तेनी जे जल सपाटी छे तेमां वधारो नोंधावा पाम्यो छे। जेने लईने आज रोज बपोर बाद 2-4 लाख क्यूसेक जेटलू पानी नर्मदा डेममांथी नदीमां छोड़वामां आवशे। जेने लईने जिला कलेक्टर शालिनी अग्रवाल द्वारा वडोदरा जिल्लाना डभोई आम 3 तालुकाओने एलर्ट करवामां आवे छे, जेमां डभोई तालुकाना पण 3 गामोनो समावेश थाय छे। જેમાં નંદેરિયા, ચાંદોદ અને ભીમપુરા જેવા ગામોનો સમાવેશ એલર્ટ કરી દેવામાં આવે છે। સાથે જ મામલતદારની જે ઘટના સ્થળ પર મુઆવજો કરવામાં આવશે અને પાણી જો કોઈ રેસ્ક્યુ કરવાના હશે તો ત્યાં એનડીઆરએફની ટીમ ફાળવવામાં આવશે। જી, આભાર આપનો તમામ માહિતી બદલ। તો ડભોઈ તાલુકાના 3 ગામો એલર્ટ કરાયા છે। નર્મદા કાંઠા વિસ્તારોને એલર્ટ કરવા પડ્યા। ઓમકારેશ્વર ડેમમાં પાણીની આવક થતા આ નિર્ણય લેવાયો છે। પાણી છોડવામાં આવશે તો આસપાસના વિસ્તારોને પહેલેથી જ એલર્ટ કરી દેવામાં આવ્યા છે। અમરેલીના રાજુલા પંથકમાં વીજળીના કડાકા સાથે વરસાદ। રાજુલા શહેર આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ। ગ્રામ્ય વિસ્તારમાં 2 ઇંચ કરતા વધુ વરસાદ ચારોડિયા, વડલી, માંડરડી, ધારેશ્વર સહિતના ગામોમાં પડ્યો વરસાદ। કાળિયાળી, પીપાવા, પોટ, ખાકબાઈ, છતડિયા સહિતના ગામડાઓમાં વરસાદ પડ્યો। સતત વરસાદના પગલે ખેતરમાં પાકને મોટું નુકસાન થયું છે, ત્યારે ફરી મેઘમહેરના કારણે જગતનો તાત ચિંતિત બન્યો છે। સતત વરસાદને પગલે ખેતરમાં પાકને મોટું નુકસાન। રાજુલા પંથકમાં વીજળીના કડાકા સાથે પડ્યો વરસાદ ફરી મેઘમહેરથી જગતનો તાત ચિંતિત બન્યો। રાજુલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સતત પડી રહ્યો છે વરસાદ। અમરેલીના રાજુલામાં બાઇક તણાયું। રાજુલા તાલુકાના સમુકેતી ગામે બની આ ઘટના। ગામના માર્ગ વચ્ચેથી પસાર થાય છે નદી। વરસાદને કારણે નદીમાં પાણીનું વહેણ વધ્યું। વાહન ચાલક પસાર થવા જતા બાઇક તણાઈ। સ્થાનિકોએ બાઇક ચાલકને કર્યો બચાવ। સમુકેતી ગામે વહેલી સવારે 1 કલાકમાં 2 ઇંચ વરસાદ પડ્યો હતો। તો વાહન ચાલક નદીમાં તણાયો, સ્થાનિકોએ બાઇક ચાલકનો બચાવ કરી લીધો। અમરેલીના રાજુલામાં એક બાઇક તણાયું આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો। પાણીના તેજ પ્રવાહ સાથે બાઇક તણાઈ રહ્યું હતું, તેવામાં સ્થાનિકોએ તુરંત જ બાઇક ચાલકને બચાવી લીધો। જામકંડોરણાની ફોફળ નદી છલકાઈ છે। ઉપરવાસમાં વરસાદને કારણે નદીમાં પાણીની પુષ્કળ આવક। ફોફળ નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે। દૂધીવદરથી નાના ભાદરા, મોટા ભાદરા, મેવાસા તરફ જવાનો રસ્તો બંધ કરાયો। આ કોઝવે પરથી પસાર ન થવા તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે। ઉપરવાસમાં વરસાદથી નદીમાં પાણીની પુષ્કળ આવક। જામકંડોરણાની ફોફળ નદી છલકાઈ। કોઝવે પરથી પસાર ન થવા તંત્ર દ્વારા અપીલ કરાઈ છે। બે ગામને જોડતો આ કોઝવે તેના પર પાણી ફરી વળ્યા।
उकाई डेमनी जलसपाटीमां वधारो थयो। उपरवासमां पड़ेला भारे वरसादने पगले डेममां पाणीनी आवक वधी छे। डेमना 22 दरवाजा पैकी 13 दरवाजा खोली छोड़वामां आवी रह्यो छे पाणी। डेमना 12 दरवाजा 7 फूट अने 1 दरवाजो 4 फूट सुधी खोलवामां आव्यो। डेमनी सपाटी 343.64 फूटे पहोंची। डेमनी भयजनक सपाटी 345 फूट छे। हाल डेममां 1,39,000 क्यूसेक पाणीनी आवक छे, ज्यारे डेममांथी 1.73 लाख क्यूसेक पाणीनी जावक थई रही छे। ઉપરવાસમાં પડી રહેલા ધોધમાર વરસાદના કારણે ઉકાઈ ડેમની સપાટી હાલ 343.64 ફૂટે પહોંચી ગઈ છે। હાલ ભયજનક સપાટીની વાત કરીએ તો ઉકાઈ ડેમની સપાટી 345 ફૂટ માનવામાં આવી રહી છે। જે રીતે ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને કારણે ક્યાંક ને ક્યાંક જે તંત્ર છે તે તંત્રની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે। હાલ ઉકાઈ ડેમના 22 દરવાજાઓ પૈકી 13 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને તાપી નદીમાં હાલ 1.73 લાખ क्यूसेक पानी छोड़वामां आवी रह्युं छे। आप सीधा दृश्य जोई सको छो, जे रीते तापी नदी में पानी छोड़वामां आवी रह्या छे, त्यार बाद तापी नदी फरीथी बन्ने कांठे वहेती थई छे। फरीथी तापी नदी जीवन थई होय तेवा दृश्यो अहीं जोवा मळी रह्या छे। जे सुरती लालाओ छे ते सुरती लालाओ वहेली सवारथी ज अहीं आ दृश्यो जोवा माटे लांबी कतारो जोवा मळी रही छे। जे रीते भारे वरसाद पड़ी रह्यो छे अने हवामान विभाग द्वारा आवनारा 2 दिवसमां भारे वरसादनी आगाही आपवामां आवी छे, त्यार बाद तंत्र पण सुसज्ज थई गई छे। हाल डेमनी जो वात करीए तो 12 जेटला जे गेट छे ते 60 फूट अने 1 गेट 4 फूट जेटलो खोली देवामां आव्यो छे। सतत પાણીની આવકમાં જે રીતે વધારો જોવા મળી રહ્યો છે, ત્યારબાદ તંત્ર દ્વારા જે નીચાણવાળો જે વિસ્તાર છે તેને પણ એલર્ટ કરી દેવામાં આવશે। સાથોસાથ કલેક્ટર દ્વારા રાઉન્ડ ધ ક્લોક તમામ પ્રકારની જે માહિતી છે તે માહિતી મેળવવામાં આવી રહી છે। કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે કલેક્ટર દ્વારા અલગ અલગ જે ટીમો છે તેને સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે। કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત। ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમ 99.24% ભરાયો છે અને હાલ ડેમના 3 દરવાજા ખોલીને 5,600 પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે। જમણા કાંઠાની કેનાલમાં 500 અને ડાબા કાંઠાની કેનાલમાં 100 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું। હાલ પ્રતિ સેકન્ડ કુલ 7,670 ક્યુસેક પાણીની આવક અને જાવક છે। ડેમમાં પાણીની સપાટી 182.58 મીટર છે। ડેમમાંથી પાણી છોડવાના નિર્ણયને પગલે નદી કિનારાના વિસ્તારોને એલર્ટ કરાયા છે। ભાવનગરમાં 400 વિદ્યાર્થીઓને પૈસા કમાવાની લાલચ આપી 400 વિદ્યાર્થીઓ સાથે કમ્પ્યુટર સેન્ટર ખોલી પૈસા કમાવાની લાલચ આપી સ્માર્ટ વેલ્યુના એજન્ટ તરીકે આતાભાઈ ચોકમાં ખોલી હતી ઓફિસ। થોડા દિવસ પહેલા ભોગ બનનારા યુવકોએ પોલીસ માર્ચ કરી મામલે ચોખવટ માટે આયોજકોએ એક પ્રેસ કોન્ફરન્સ પણ યોજી, પરંતુ પ્રેસ કોન્ફરન્સમાં મોટી સંખ્યામાં ભોગ બનનારા યુવક યુવતીઓ આવી પહોંચ્યા। વિદ્યાર્થીઓ કોઈ ઉબાળો ન કરે માટે આયોજકોએ પોલીસ બોલાવી હતી। પોલીસ આવી જતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે। ચારસો વિદ્યાર્થીઓ સાથે કમ્પ્યુટર સેન્ટર ખોલી પૈસા કમાવાની લાલચ આપવામાં આવી તેમની સાથે છેતરપિંડીની ઘટના। મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવ્યા હતા અને પ્રેસ કોન્ફરન્સ કરાઈ તે પહેલા જ આયોજકોએ પોલીસ પણ બોલાવી રાખી હતી જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને, પરંતુ આ સમગ્ર મામલો હવે પોલીસ સ્ટેશન પહોંચ્યો છે। આ અંગે વધુ વિગત મેળવીશું નવનીત પાસેથી। નવનીત, આખરે આ શું ઘટના બની છે? છેતરપિંડીની ઘટના છે, પોલીસ સ્ટેશન સુધી સમગ્ર મામલો પહોંચ્યો? ખ્યાતિ જણાવી દઉં કે ભાવનગરની અંદર આતાભાઈ ચોક પાસે એક સ્માર્ટ વેલ્યુના નામે એક કંપની દ્વારા ઓફિસ ખોલીને વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરવાનો મામલો જે સામે આવ્યો હતો, થોડા દિવસ પહેલા જ તે આ તમામ જે વિદ્યાર્થીઓ લગભગ 450 જેવા વિદ્યાર્થીઓ છે એમાંથી અમુક વિદ્યાર્થીઓ જે પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને આ જે કંપની છે એને છેતરપિંડી કરી હોવાની એક અરજી આપી હતી। ત્યારબાદ આજે આ તમામ વાતનો ખુલાસો કરવા માટે આયોજકો દ્વારા જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ એ દરમિયાન જ આજે વિદ્યાર્થીઓ છે એનું મોટું ટોળું છે ત્યાં ધસી આવ્યું હતું ને આ જે આયોજકો છે એના દ્વારા જે છેતરપિંડી કરવાની આવી હોવાના જે આક્ષેપો કરવામાં આવતા, દરમિયાન કોઈ મોટો હોબાળો ન થાય અથવા તો કોઈ બબાલ ન થાય એ માટે થઈને આયોજકો દ્વારા પોલીસ બોલાવવામાં આવી હતી અને પોલીસે આવી તમામ જે વાત છે એ જાણીને આયોજકો તેમજ વિદ્યાર્થીઓ બંને સાથે લઈને પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા। જી ખ્યાતિ જી, આભાર આપનો તમામ માહિતી બદલ।
અને હવે વાત કરીએ કે શું ગરબા થશે। નવરાત્રીના આયોજન અંગે વધુ એક મોટી ખબર છે। નવરાત્રીમાં ગરબાના આયોજન પર ધારાસભ્ય અને અભિનેતા હિતુ કનોડિયાનું નિવેદન। મારા મતે નવરાત્રીનું આયોજન ન થવું જોઈએ, હિતુ કનોડિયાએ કહ્યું છે। કોરોના વાયરસ હજુ કંટ્રોલમાં નથી આવ્યો, નવરાત્રીનું આયોજન કરીએ તો વાયરસ વધુ ફેલાશે। હું કલાકાર છું, મને નુકસાન થઈ શકે છે। સી આર પાટીલે પણ કહી ચૂક્યા છે કે નવરાત્રીનું આયોજન ન થવું જોઈએ। મારા મતે નવરાત્રીનું આયોજન ના થવું જોઈએ, કારણ કે આ વાયરસ જે છે હજી સુધી આપણે કંટ્રોલમાં નથી આવ્યો। આપણે આ નવરાત્રીના જો મોટા મોટા કાર્યક્રમો કરીએ તો એ પબ્લિકને વધારે આ વાયરસ ફેલાય એવી શક્યતા છે। એટલે હું ભલે કલાકાર રહ્યો, મને એમાં નુકસાન થઈ શકે છે, પણ તે છતાંય મને એમ લાગે છે કે નવરાત્રી ના થવી જોઈએ। જ્યારે બધા એક્સપર્ટ્સ, ડોક્ટર્સ, બધા જ આગેવાનો એ પોતપોતાના સરકાર એમની સાથે જે વાત કરી રહી છે તેની પરથી મને એવું લાગે છે કે આવનારા દિવસોમાં કદાચ જે કોરોનાની સ્થિતિ છે એના કારણે આવી કોઈ મંજૂરી આપવામાં નહીં આવે અથવા તો નહીં આપવી નહીં જોઈએ એવું માનું છું। ભાજપના ધારાસભ્ય અને અભિનેતા હિતુ કનોડિયાએ સીએમને પત્ર લખ્યો। મનોરંજન જગતના કલાકાર અને કસબીઓની સહાયરૂપ થવા પત્ર લખ્યો છે। મનોરંજન જગતના કલાકાર કસબીઓની આર્થિક હાલત કફોડી બની ગઈ છે, ત્યારે મજબૂરીમાં ના છૂટકે આત્મહત્યાનો માર્ગ અપનાવવો પડે તેવી સ્થિતિ સર્જાય છે અને આ ગંભીરતાને ધ્યાનમાં રાખી આર્થિક સહાય જાહેર કરવા રજૂઆત કરાઈ છે। સાથે કોરોનાની મહામારીમાં સૌથી પહેલા બંધ થયેલા મનોરંજનના જગતને ફરીથી શરૂ કરવા પણ માંગ કરાઈ। સીએમ સાહેબને મેં વિનંતી કરી છે અમારા તમામ કલાકારો કસબીઓ વતી કે સાહેબ આની અંદર કંઈક હેલ્પ થઈ શકે આર્થિક રીતે, કાં તો પછી ઓડિટોરિયમને ડિસ્ટન્સ રાખીને, સોશિયલ ડિસ્ટન્સ જાળવીને કોઈક પ્રકારે કંઈક શરૂઆત થઈ શકે તો બે પૈસા આર્થિક રીતે આ લોકોને મળી શકે, આવું મેં એક રજૂઆત સીએમ સાહેબને સરકારને કરી છે। અને હવે વાત કરીશું વિધાનસભાના ઐતિહાસિક સત્ર વિશે। રાજકોટમાં હોસ્પિટલમાં દર્દીને માર મારવાનો વિડીયો વાયરલ થવા મામલે વિધાનસભામાં ગુંજ્યો છે। આ મામલે કોંગ્રેસના ધારાસભ્ય પૂંજાવંશે સરકાર પર પ્રહાર કર્યા। પૂંજાવંશે કહ્યું કે લંબાણપૂર્વક જવાબ આપી ગૃહમાં ઘટના મામલે ઢાંક પીછોડો કરવામાં આવ્યો। સાથે તેમણે કહ્યું કે આવો વિડીયો વાયરલ થતા ભયનું વાતાવરણ સર્જાયું છે। રાજકોટની ઘટના પર નીતિન પટેલે ગૃહમાં જવાબ આપ્યો હતો। નીતિન પટેલે ગૃહમાં કહ્યું હતું કે આરોગ્ય કર્મચારીઓને બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો। સાથે જ તેમણે કહ્યું હતું કે કર્મચારીઓ દર્દીને રોકવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તેમને માર નથી મારવામાં આવ્યો। જે પ્રકારે વિડીયો વાયરલ થયો છે એ વિડીયો વાયરલ થવાથી સ્વાભાવિક છે કે હોસ્પિટલમાં કોઈ પણ દર્દી સારવાર લેવા જાય તો એ ખંચકાય અથવા હોસ્પિટલમાં દાખલ ન થાય, અને એટલા માટે જે ભયનું વાતાવરણ હતું એ દૂર કરવા માટે સરકારે લીધેલા કે લેવા ધારેલા પગલાંના અનુસંધાને વાત કરેલી હતી। તો સાચી વાત જે છે એ સરકાર છુપાવવાની કોશિશ કરી છે। ખરેખર મૃત્યુ શેના આધારે થયું છે એનો જવાબ આપ્યો નથી, લંબાણપૂર્વક જે જવાબ આપ્યો છે। વાસ્તવિક રીતે જે સિક્યુરિટી ત્યાં ચલાવે છે એ સિક્યુરિટી વિડીયો વાયરલની અંદર માર મારે છે એવું દેખાય છે સ્પષ્ટપણે, તો એની જે કોઈ રેકર્ડ આધારિત હોય એ પણ એનો સરકારે સાર્વજનિક કરવી જોઈએ વિડીયોથી। વડોદરા જિલ્લાના ધારાસભ્યોએ મુખ્યમંત્રી રૂપાણી સાથે મુલાકાત કરી સરકારના કૃષિ પેકેજમાં વડોદરા જિલ્લો બાકાત રહેતા કરી રજૂઆત। ચાર ધારાસભ્યો કેતન નામદાર, શૈલેષ મહેતા, જશપાલસિંહ ઠાકોર, અભયસિંહ તડવીએ મુખ્યમંત્રીને રજૂઆત કરી। વડોદરા જિલ્લાના ખેડૂતો માટે અસરગ્રસ્ત તાલુકાઓ ઉમેરવા માંગ કરવામાં આવી। સરકારે જાહેર કર્યું છે 350 કરોડનું કૃષિ પેકેજ, જેમાં વડોદરા જિલ્લાનો અસરગ્રસ્ત ગામોમાં સમાવેશ નથી કરવામાં આવ્યો।
વેલકમ બેક. આણંદના વાસદમાં બપોરે 12 વાગ્યા બાદ લોકડાઉન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વાસદમાં કોરોનાના કેસમાં વધારો થતા સ્વયંભૂ લોકડાઉન કરવાનો નિર્ણય લેવાયો. ગ્રામ પંચાયતે લોકડાઉન કરવાનો નિર્ણય લીધો છે, જે બાદ વાસદના તમામ બજારો સંપૂર્ણ બંધ જોવા મળ્યા છે. ગ્રામ પંચાયતના નિર્ણયને સ્થાનિકો દ્વારા આવકારવામાં આવ્યો છે. સ્વયંભૂ બંધનો નિર્ણય લેવાયો. ગ્રામ પંચાયતે પણ લોકડાઉનનો આ નિર્ણય આવકાર્યો છે. કોરોનાના કેસ વધતા સ્વયંભૂ લોકડાઉનનો નિર્ણય. આણંદના વાસદમાં સ્વયંભૂ લોકડાઉન રહેશે. બપોરે 12 વાગ્યા બાદ લોકડાઉન કરી દેવાશે. સ્વયંભૂ લોકડાઉનનો આ નિર્ણયને ગ્રામ પંચાયત દ્વારા સ્વીકારાયો છે, જે તમામ વાસદના બજારો સંપૂર્ણ બંધ જોવા મળ્યા. ગ્રામ પંચાયતના નિર્ણયને સ્થાનિકો દ્વારા પણ આવકારવામાં આવ્યો છે. કોરોનાના કેસ વધતા જતા આ નિર્ણય લેવાયો છે અને સ્થાનિકો પણ તેને આવકારી રહ્યા છે. બનાસકાંઠાના પાલનપુરના ગઢગામમાં ગ્રામ પંચાયતે 10 દિવસનું લોકડાઉન કર્યું. કોરોનાના વધતા સંક્રમણથી ગઢ પંચાયતે 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી લોકડાઉન કર્યું છે. દૂધ, કરિયાણું અને મેડિકલ સેવાઓ તેમજ લોકોની અવરજવર બપોરે 2 વાગ્યા સુધી થઈ શકે. ગઢગામમાં સોશિયલ ડિસ્ટન્સ અને સરકારી ગાઈડલાઈનનું ઉલ્લંઘન કરનાર લોકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. એક બાદ એક નાના નાના ગામડાઓ સુધી જ્યાં કોરોના પહોંચી ચૂક્યો છે, કોરોનાના વ્યાપ વધતો જતો જોવા મળી રહ્યો છે, તેવામાં ગાઈડલાઈન ઉલ્લંઘન કરનારને હવે દંડ થશે. સ્વયંભૂ લોકડાઉનનું પાલન કરવાનું રહેશે. બપોરના 2 વાગ્યા સુધી જ અવરજવર શક્ય છે. પાલનપુરના ગઢગામની અમે વાત કરી રહ્યા છે. ગઢગામમાં 10 દિવસનું લોકડાઉન કરવામાં આવ્યું છે. ગઢગામમાં સોશિયલ ડિસ્ટન્સ સરકારી ગાઈડલાઈનનું ઉલ્લંઘન કરનાર લોકો સામે દંડાત્મક કાર્યવાહી થશે. અલ્કેશ જોડાયા છે. અલ્કેશ, કોરોનાના કેસ વધતા નિર્ણય તો લેવાયો છે ગ્રામ પંચાયતનો, આ નિર્ણય શું સ્થાનિકોએ આવકાર્યો છે? જે ચોક્કસ ખ્યાતિ વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં ધીરે ધીરે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે, તેને લઈને ગઢ ગ્રામ પંચાયત દ્વારા વેપારીઓ સાથે એક બેઠક યોજીને ત્યારબાદ સ્વયંભૂ એક નિર્ણય લેવાયો છે કે ગઢ ગ્રામ પંચાયતના વિસ્તારમાં આવતી તમામ દુકાનો છે તે 2 વાગ્યા પછી સ્વયંભૂ બંધ રહેશે. ફક્ત ઇમરજન્સીની સેવાઓ, મેડિકલ તેમજ દૂધની દુકાનો છે તે જ ચાલુ રહેશે. 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી એટલે કે 10 દિવસ સુધી આ તમામ જે દુકાનો છે તે બંધ રખાશે, જેના કારણે ક્યાંક ને ક્યાંક જે કોરોનાનું સંક્રમણ છે તેને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મહત્વની વાત એ છે કે સરકારી ગાઈડલાઈન અને સોશિયલ ડિસ્ટન્સનો જે ભંગ હશે તેને પણ ગ્રામ પંચાયત દ્વારા દંડ આપીને તેના ઉપર પણ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. જી ખ્યાતિ જી, આભાર આપનું તમામ માહિતી બદલ અલ્કેશ. માત્ર ગામડાઓ જ નહીં પરંતુ અમદાવાદના માણેક ચોકમાં વાસણ બજારમાં સ્વયંભૂ લોકડાઉન કરવામાં આવ્યું. વેપારીઓમાં કોરોનાના કેસ આવતા આ નિર્ણય લેવાયો. આજે સાંજે 6 વાગ્યાથી 4 ઓક્ટોબર સુધી લોકડાઉન. વેપારીઓએ સ્વયંભૂ લોકડાઉન કરવાનો નિર્ણય લીધો છે. અમદાવાદના માણેક ચોક વિસ્તારમાં આવેલા વાસણ બજારમાં સ્વયંભૂ લોકડાઉન થશે. કોરોનાના કેસ વધતા વેપારીઓએ સ્વયંભૂ લોકડાઉન કરવાનો નિર્ણય લીધો છે. આજે સાંજે 4 વાગ્યાથી 6 વાગ્યા બાદ 4 ઓક્ટોબર સુધી લોકડાઉન રહેશે. લોકસભા ઝીરો અવર્સમાં બુલેટ ટ્રેનનો મુદ્દો ઉઠ્યો. સાંસદ પ્રભુ વસાવાએ રજૂઆત કરી. અસરગ્રસ્ત ખેડૂતોને 2013 જમીન સંપાદન ધારા મુજબ વળતર ચૂકવવા માંગ કરી. 4 ગણા પ્રીમિયમ સાથે વળતર ચૂકવવા માંગ કરવામાં આવી. ખેડૂત સમાજના પૂર્વ પ્રમુખે આ રજૂઆત આવકારી છે. સાંસદ પ્રભુ વસાવાએ કરી રજૂઆત. અસરગ્રસ્ત ખેડૂતોને વળતર ચૂકવવા માંગ કરવામાં આવી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે અને અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ માટે દક્ષિણ ગુજરાતમાં જમીન સંપાદનની કામગીરી ચાલી રહી છે. દેશના આર્થિક વિકાસની પથરેખા સમાન આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટો માટે ખેડૂતો જમીન આપવા માટે તૈયાર છે, પરંતુ આ પ્રોજેક્ટો માટે ખેડૂતોને ખૂબ જ ઓછું વળતર મળી રહ્યું છે. વર્ષ 2013ના જમીન સંપાદનના કાયદા મુજબ જમીનના બજાર કિંમતના 4 ગણા રૂપિયા તથા પુનર્વસન માટે પણ 50% રકમ આપવાની જોગવાઈ છે, છતાં પણ ખેડૂતોને વળતર ખૂબ ઓછું મળે છે. હાલની જંત્રી પ્રમાણે ખેડૂતોને માત્ર 10-12 લાખ રૂપિયા મળે છે, જ્યારે આ જ જમીનના બજાર કિંમતના 50-60 લાખ રૂપિયા મળતા હોય છે. એટલે આ માટે ખેડૂતોને ખૂબ ઓછું
જે વળતર મળે છે ત્યારે માન્ય અધ્યક્ષશ્રી આપના મારફત મારી સંબંધિત વિભાગ તથા સરકારશ્રીને રજૂઆત છે કે દેશના તારણહાર એવા ખેડૂતોને બજાર કિંમત મુજબ જમીનનું વળતર ચૂકવવામાં આવે। ભાવનગરના અલંગના દરિયામાં આવી પહોંચ્યું આઈએનએસ વિરાટ યુદ્ધ જહાજ। વિરાટ અલંગના દરિયામાં એન્કરેજ કરાયું। કસ્ટમ્સ ડીએમબી અને જીપીસીબીના અધિકારીઓ આઈએનએસ વિરાટ નજીક પહોંચ્યા। સરકારી અધિકારીઓ વિરાટનો સર્વે કરશે। સર્વે ક્લિયરન્સ બાદ ભરતીના સમયે આઈએનએસ વિરાટને બીચ કરાશે। વિશ્વનું સૌથી જૂનું જહાજ એરક્રાફ્ટ કેરિયર આઈએનએસ વિરાટ અલંગમાં ભંગાણ માટે આવ્યું। બે દિવસ પહેલા તે મુંબઈથી ભાવનગર આવવા રવાના થયું હતું, જે આજે પહોંચી ગયું છે। બે મહિના સુધી તેનું ભંગાણ કામ ચાલશે। ભાવનગરના શિપ બ્રેકરે વિરાટ કેરિયર ખરીદ્યું છે। વટહુકમ મુદ્દે કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું નિવેદન। વટહુકમ મુદ્દે ગૃહમંત્રીએ આપેલા જવાબ અંગે નિવેદન, કહ્યું કે વ્યાજખોરો કારણે આજે અનેક બનાવો બને છે। 1995નો કાયદો સરકાર અમલ નથી કરાવી રહી। આજે ખુલ્લેઆમ દારૂ અને જુગારના અડ્ડા ચાલી રહ્યા છે। સાથે એમ પણ કહ્યું કે નિત્યાનંદ આશ્રમ બનાવ અંગે સરકારે કંઈ કરી શકી નથી। વ્યાજખોરો ત્રાસ સામે અનેક ઘટના બની અને આત્મહત્યા કર્યા કિસ્સા સામે આવ્યા છે। સોશિયલ મીડિયામાં સરકાર વિરુદ્ધ પોસ્ટ હોય ખોટા કેસ મૂકી હેરાન કરવામાં આવતા હોવાની પણ વાત કરી। આજે વ્યાજખોરોના ત્રાસથી આખા ને આખા પરિવાર આત્મહત્યા કરે છે। આજે જે પ્રમાણેની પરિસ્થિતિ યુવાનોના અંદર એમટી ડ્રગ્સ કે બીજા અન્ય ડ્રગ્સ ખુલ્લેઆમ પીવાય છે ગુજરાતના અંદર, ત્યારે સરકાર જ્યારે 1985નો કાયદો છે તેનો અમલ નથી કરાવી શકતી, પરંતુ જે પ્રમાણે ખાલી ભૂતકાળની વાતો કરીને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ આજે પ્રદીપસિંહ જાડેજા ગૃહ રાજ્યમંત્રી તરફથી કરવામાં આવ્યું છે। મારે ખાસ એ જ કહેવાનું કે આજની પરિસ્થિતિના અંદર જે વ્યાજખોરોનો ત્રાસ છે, આજે ખુલ્લેઆમ દારૂ જુગારના અડ્ડાઓ ચાલે છે, આજે કેટલાક પોલીસ અધિકારીઓ જે પ્રમાણે રોકડી પોતાની કરપ્શન કરી રહ્યા છે, લાખો રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે, એના સામે આજે પણ કોઈ પણ જાતની કાર્યવાહી નથી થતી।